माताजी मित्रों, रूबी किचन किंग में आपका स्वागत है। तो आज આપણે બનાવીશું બ્રેડ હલવો। તો તેની માટે આપણે 5 બ્રેડ લીધી છે, તેના નાના નાના ટુકડા કરી લીધા છે। 1 કપ મોટો દૂધ લીધું છે, ઘી લીધું છે, 1 વાટકી ખાંડ લીધી છે, येलो फूड कलर लीधो छे, काजू, बदाम, द्राक्ष, एलाचीनो पाउडर। तो आपणे हलवो बनाववानुं शरू करीए। तो आपणे एक पेन में तेल लई लीधुं छे ब्रेड तळवा माटे। तो आपणे जोई लईशुं तेल थई गयुं छे। तो हवे आपणे एक एक टुकड़ो अंदर नाखीशुं। तमे तेलनी जग्याए घी पण लई शको छो। तो मित्रों, आ ब्रेडनो हलवो एटलो सरस लागे छे कि तमे एकवार घरे चोक्कस बनावजो। तो आपणी ब्रेड तो आ रीतना सातळवानी। आ रीतना बीजी ब्रेड पण आपणे तળી લઈશું। तो मित्रों, आपनी बधी ब्रेड तळाई गई है। तो मित्रों, आपणे कढ़ाई मूकी दीधी है। तेनी अंदर थोड़ुं घी नाखीशुं। तेमां बदामना टुकड़ा सातरी लईशुं। बदामना टुकड़ा थोड़ा संतळाय एटले एनी अंदर काजूना टुकड़ा नाखी दईशुं।
હવે તેમાં થોડી દ્રાક્ષ નાખી દઈશું. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે ઘીની અંદર જ આપણે આ ખાંડ નાખી દઈશું. અને તેમાં મલાઈવાળું દૂધ નાખીશું. અને તેને થોડું ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું દૂધ ઉકળી ગયું છે. તેની અંદર આ બ્રેડના ટુકડા નાખી દઈશું. તેને મિક્સ કરી લઈશું. ઉકળતા દૂધમાં ટુકડા નાખશું એટલે થોડા પોચા પડી જશે. આપણે થોડો ફૂડ કલર નાખી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો બ્રેડ એકદમ મેશ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે હજુ 2 ચમચી ઉપરથી ઘી નાખીશું. તમે જોવો છો ને મિત્રો, લાગે છે ને મસ્ત, એકદમ ટેસ્ટી. જ્યારે આપણા ઘરમાં મહેમાન આવી ગયા હોય અને સોજી કે ભયડેલું ના હોય તો તમે આ ઇન્સ્ટન્ટ બ્રેડનો હલવો બનાવીને મહેમાનને ખવડાવી શકો છો.
તો મિત્રો આપણે હવે તેમાં ડ્રાયફ્રૂટ નાખી દઈશું. ઇલાયચી પાવડર નાખીશું. તો મિત્રો આ બ્રેડનો હલવો એકદમ તૈયાર છે સર્વ કરવા માટે. તો ચાલો આપણે તેને સર્વ કરશું. તો મિત્રો આ બ્રેડનો ઇન્સ્ટન્ટ હલવો તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.